હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે એકદમ ઇન્ટરેસ્ટિંગ એવો વિડીયો લઈને આવી ગઈ છું। અમેરિકામાં પાર્ક કેવા હોય છે, તો બસ જોતા રહેજો। અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી ને સબસ્ક્રાઈબ કરી દેજો, અને બાજુમાં જે બેલ આઇકોન હોય ને એને પણ ક્લિક કરી દેજો, કે જેથી હું જેવા નવા વિડીયો અપલોડ કરું એનું તમને નોટિફિકેશન આવતું રહે। તો અત્યારે જે અમે પાર્કમાં આવ્યા છીએ ને, એ પાર્ક અમારા ઘરેથી ને ઓનલી 10 મિનિટના ડિસ્ટન્સે જ છે। આમ આપણે વોકિંગ કરીને પણ આવી શકીએ, પણ મીશા હારે હોય ને એટલે વોકિંગ કરીને આવવું થોડુંક ટફ થઈ જાય। તો અમે આજે કારમાં આવી ગયા, અને આજે વેધર થોડું ઠંડુ હતું, તો મીશાને પણ સરસ રીતના પેક કરી દીધી છે, જેકેટ ને હેન્ડ ગ્લોવ્સ ને નીચે સરસ શૂઝ પણ પહેરાવી દીધા છે। તો એને એકચ્યુઅલી સ્વિંગ ને એવું બધું ખૂબ જ ગમતું હોય છે, તો થોડીક વાર એને સ્વિંગ ખાધા, અને બસ હવે તમારી લોકોની હારે હું શેર કરીશ કે અહીંનો પાર્ક કેવો છે। તો અત્યારે મીશાને વોટર ફાઉન્ટેન જોવો છે, અને અહીં આગળ એક વોટર ફાઉન્ટેન સરસ છે। આ પાર્ક ખૂબ જ મોટો છે, અને અમે જે એરિયામાં રહી છીએ અહીંયા ફેમસ પાર્ક કહેવાતો હોય છે। તો જોઈ શકો છો કે બાજુમાં ઘણા જ બધા પ્લેગ્રાઉન્ડ પણ આવેલા છે, તો છોકરાઓ અહીં ઘણી બધી મેચ ચાલતી હોય છે અને અહીં રમતા હોય છે। સો અમે વોકિંગ કરીને પહોંચી ગયા અત્યારે વોટર ફાઉન્ટેન પાસે, અને બસ હવે તમને પણ હમણાં દેખાડીશ। એકદમ નાનું એવું છે, પણ ખૂબ જ સરસ છે। એમાં જ્યારે ફોલ હોય ને ત્યારે તો આ એટલું સુંદર લાગતું હોય છે। મારી પાસે એના પિક્ચર પણ પડેલા છે, જો જોવા હોય તો મને જરૂરથી નહીં કહેજો, તો કોમ્યુનિટી ટેબમાં હું શેર કરી દઈશ। આજે ખૂબ જ સરસ એવું વોકિંગ પણ થઈ ગયું પાર્કમાં, અને ઘરેથી હું રસોઈ બનાવીને જ આવી હતી, એટલે હવે કંઈ ઘરે જઈને ટેન્શન નથી કે ઘરે જઈને પાછું રસોઈ બનાવવાનું ને। અને અહીં ટ્રેકિંગ પણ કરવા ખૂબ જ લોકો આવતા હોય છે। આ આખો વોકવે છે, અને આ આખી ટ્રેલ છે, જોઈ શકો છો તમે નીચે। ખૂબ જ સરસ મજાનું પાર્ક છે આ। મીશાનો જ્યારે બોર્ન નહોતો થયો ને એની પહેલાં અમે લોકો પણ ખૂબ જ અહીં ટ્રેકિંગ કરવા જતા, પણ એના બોર્ન પછી હવે અમે જવાનું બંધ કરી દીધું, કારણ કે છોકરાઓ હારે હોય તો એને હંમેશા આપણે કેરી કરવા પડે, અને ટ્રેકિંગમાં સ્ટ્રોલર પણ એલાઉ નથી હોતું। જોઈ શકો છો કે અત્યારે કાંઈ જ ગ્રીનરી નથી, બધા જ લીવ્સ ખરી ગયા છે, અને નીચે બધા પડેલા છે। આ લીવ્સ જોઈને કયા મૂવીની યાદ આવે એ પણ મને જરૂરથી ને કોમેન્ટ સેક્શનમાં કહેજો તમે। ખૂબ જ ફેમસ મૂવી છે। અત્યારે કંઈ મેચ પણ ચાલી રહી છે, તો હું તમને થોડુંક બહારથી ને દેખાડી દઉં। ખૂબ જ મોટું પાર્ક છે, એની અંદર ઘણા જ બધા પ્લે ગ્રાઉન્ડ પણ આવેલા છે, તો અલગ અલગ પ્લેસે ઘણી જ બધી મેચ પણ ચાલતી હોય છે।
અને અહીં ગમે તે પાર્કમાં જઈને ત્યાં એ લોકો રેસ્ટરૂમ ખૂબ જ સરસ રીતના સગવડવાળા હોય છે, અને એ પણ એકદમ નીટ એન્ડ ક્લીન હોય, એવું નહીં કે જરાય ગંધારા હોય. ખરેખર અહીંયા લોકો મીન્સ ક્લીનીનેસમાં તો માનવું પડે. અને અહીં આઉટડોર જીમ પણ છે, જોઈ શકો છો તમે. તો પાર્કમાં પણ સરસ રીતના ફરી લીધું, વોકિંગ થઈ ગયું, અને હવે મીશાને સ્વિંગ ખાવાતા, તો અમે સ્વિંગ ખવડાવવા માટે આવી ગયા. ચલો હું તમને આ છોકરાનો જે પ્લે એરિયા છે એ પણ દેખાડી દઉં. તો અહીં નાના છોકરાઓ માટે સ્વિંગ હોય છે, મોટાઓ માટે પણ હોય છે. આ આખી મોટાઓ માટેની સ્વિંગની લાઈન છે. અહીંયા સમરમાં આવીએ ને ત્યારે અહીંથી ને પાણી જતું હોય ને છોકરાઓ અહીં પાણીમાં રમતા હોય, ખૂબ જ સરસ હોય છે. એ મને ખબર છે. અમે એક વખત સમરમાં આવ્યા હતા ને ત્યારે અહીં ખૂબ જ સરસ રીતના બનાવેલું હતું, અને આજુબાજુ એકદમ બીચ જેવું ફીલ થાય એવી રીતના એ લોકોએ રેતી પણ રાખેલી છે. અને જો આપણે કોઈ ઘરેથી ને જમવાનું લઈને આવ્યા હોય તો એ લોકોએ અહીં બેન્ચ ને એની સગવડ પણ ખૂબ જ સરસ રીતના કરેલી છે કે આપણે અહીં લંચ, નાસ્તો બધું જ આપણે આરામથી ને કરી શકીએ. અહીં પિયાનો પણ રાખ્યો હતો. અહીંયા ઘણા જ બધા વગાડવા પણ બેસતા હોય છે.
આઈ હોપ કે તમને લોકોને મારો આ વિડીયો સારો લાગ્યો હશે. જો થોડો પણ સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય.